હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. એમાં આપણે સ્વાધ્યાય 8.2 છે એનો પ્રશ્ન નંબર 4 જે છે એ આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 8.2 એનો પ્રશ્ન નંબર 4 એમાં કુલ 5 જે છે આપણે ખરા ખોટા કરવાના, સત્ય છે કે અસત્ય જોવાનું છે. તો એમાં આપણે શું કીધું છે, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય તે જણાવો અને તમારા જવાબની યથાર્થતા ચકાસો. એટલે ખાલી સત્ય છે કે અસત્ય એવું નથી કહેવાનું, એ સિવાય આપણે કારણ પણ આપવાનું છે કે કેમ સત્ય છે અને કેમ અસત્ય છે. તો જોઈએ આપણે પહેલું શું આપ્યું છે, sin a plus b is equal to sin a plus sin b. તો પહેલા તો હું તમને કહી દઉં કે આ ખોટું છે, કારણ પણ આપીશ, અસત્ય છે મિત્રો. બીજું જોઈએ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ sin થીટાનું મૂલ્ય વધે. હવે જો તમે ત્રિકોણમિતીય ગુણોત્તરનું જે ટેબલ જે છે એનો વિડીયો મેં એક્સ્ટ્રા બનાવેલો છે, એ તમે ભણ્યા હશો મિત્રો. મેં એમાં બધું જ કીધેલું છે કે સાઇનનું મૂલ્ય કેવું છે, થીટા વધે તેમ સાઇનનું મૂલ્ય વધે. મેં તમને એમાં એ પણ કીધેલું કે જેમ જેમ સાઇન ખૂણાનું મૂલ્ય વધે 0 થી 90 તરફ જાય, જેમ જેમ 0 થી 90 અંશ તરફ જાય તેમ કો ઘટે. કો ઘટે એટલે કે કોસ, કોસેક અને કોટ, આ ત્રણેય જે છે એ કેવા છે, ઘટે છે મિત્રો. તો એ સિવાયના કેવા હોય, વધે. 0 થી 90 તરફ જાવ તેમ વધે. તો સાઇન છે કોસ સિવાયનું, આ કો સિવાયનું, એટલે સાઇન કેવું હોય, વધતું હોય. એટલે આ કેવું છે, સત્ય. જોઈએ આપણે, હું તમને કારણ બધા આપી મિત્રો, એવું નથી આપવા, એવું બધા આપી તમને. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય વધે. જો કો વાળું તો ઘટે, પણ અહીંયા શું આપ્યું, કોસ થીટાનું મૂલ્ય વધે. તો આ કેવું છે, અસત્ય. સમજાય છે? હું તમને એનું કારણ પણ આપીશ. થીટાના દરેક મૂલ્ય માટે sin થીટા બરાબર cos થીટા થાય, આ પણ અસત્ય છે. એવા દરેક થીટા માટે આ પોસિબલ છે નહીં મિત્રો. a બરાબર 0 અંશ માટે કોટ a અવ્યાખ્યાયિત છે, આ પણ કેવું છે, સત્ય, અસત્ય નથી. તો હવે જોઈએ આપણે એના કારણો. અરે વધો, આનું કારણ આપું, તમારે a અને b લઈ લેવાના, ગમે તે એટલે આપણને 0 થી 0, પછી 30, 45, 60 અને 90, એટલે આપણે ખબર છે, એટલે ઈ જ લેવાના. હવે જો હું લઉં છું a બરાબર 30, b બરાબર 30, તમે કહેશો સાહેબ બીજા કેમ નહીં? હવે જો તમે કયા છે, 0, 30, 60, સોરી 45 ભૂલાઈ ગયો, 45, 60 અને 90. હવે જો તમે a બરાબર 45 અને b બરાબર 45 લેશો તો પણ ચાલશે. a બરાબર 30, b બરાબર 30 લેશો તો પણ ચાલશે. પણ જો તમે a બરાબર 30, b બરાબર 45 લેશો તો બેયનો સરવાળો કેટલો થાય? જો આપણે તો અહીંયા a plus b મેળવવાનું છે. હવે બેયનો સરવાળો કેટલો થાય? 45 ને 30, 75. પણ 75 બરાબર આપણને કઈ આવડે નહીં. તો એટલે જ હું તમને કહું છું કે 30 અને 45 સાથે નહીં લેતા, બે 30 લો, બે 45 લો, પછી આ બે નહીં લેવાના, બે 60 નહીં લેવાના. કેમ નહીં લેવાના? બે 60 લેશો તો 60 વત્તા 60 120, એ પણ આપણને નથી આવડતું. એટલે આપણે 30 a બરાબર 30, b બરાબર 30 માટે લઈએ. અને તમારે ચેક કરવું હોય તો 45 અને 45, a બરાબર 45, b બરાબર 45 માટે પણ ચેક કરી શકો. તો આપણે લઈએ a બરાબર 30 માટે sin 30 વત્તા 30. આપણે પેલા ડાબી બાજુ લઈએ, ડાબી બાજુ બરાબર sin 30 વત્તા 30, sin 60. પણ sin 60 શું છે? વર્ગમૂળ 3/2. સમજાય છે મિત્રો? વર્ગમૂળ 3/2. હવે આપણે જમણી સાઈડ જોઈએ, sin 30 વત્તા sin 30. હવે sin 30 શું છે? હવે તમને
મૂલ્ય આવડતા ન હોય તો સાઈનને હું તમને દર્શાવી દઉં. જુઓ અહીંયા સાઈન હોય, અહીંયા 0 અંશ માટે, અહીંયા 30 અંશ માટે, 45, 60 અને 90. મેં તમને શોર્ટ વિડીયો હતો એમાં મેં તમને ભણાવેલું 0/4, 1/4, 2/4, 3/4 અને 4/4. આ બધાનું વર્ગમૂળ લેવાનું. એ કેવું હોય? સાઈનનું મૂલ્ય હોય. 0/4 0, 0 નું વર્ગમૂળ 0. 1/4 નું વર્ગમૂળ શું થાય? 1/2. 2/4 શું થાય? 1/2 નું વર્ગમૂળ 1/2. આ શું થાય? 3 નું વર્ગમૂળ ન નીકળે, વર્ગમૂળ 3/4 નું નીકળે 2. 4/4 શું થાય? 1. 1 નું વર્ગમૂળ 1. એટલે આ વેલ્યુ થઈ સાઈનની. બરાબર? તો જુઓ સાઈન 60 બરાબર શું છે? વર્ગમૂળ 3/2. સાઈન 30 વત્તા સાઈન 30. સાઈન 30 શું છે? જુઓ અહીંયા 1/2 વત્તા 1/2. આ શું થયું? અડધો વત્તા અડધો આખો. તો અહીંયા શું છે? ડાબી બાજુ નથી બરાબર જમણી બાજુ. હવે અહીંયા તો બે સેમ નથી, પણ આપણે રકમમાં શું છે? બે સેમ છે, બરાબર છે. તો આ કેવું છે? અસત્ય. બરાબર? તો આ થયું તમારું કારણ. તમે બીજું a બરાબર 45, b બરાબર 45 લઈને પણ ચેક કરી શકો છો મિત્રો. હવે જોઈએ બીજું શું છે? જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઈન થીટાનું મૂલ્ય પણ વધે. જુઓ આ થીટા છે 0 અંશ, 30 અંશ, 45, 60, 90. થીટાનું મૂલ્ય વધતું જાય છે તેમ સાઈનનું મૂલ્ય જો 0, એનાથી મોટું 1/2, એનાથી મોટું 1/2, એનાથી મોટું વર્ગમૂળ 3/2, એનાથી મોટું 1. એટલે કે 0 થી 1 તરફ જાય છે. એટલે આ થયું કારણ. અને તમારે વાક્યમાં લખવું હોય તો પણ લખી શકો છો. જેમ જેમ થીટા વધે તેમ તેમ સાઈનનું મૂલ્ય 0 થી 1 તરફ જાય છે. મિત્રો એવું વાક્યમાં લખો ને તો પણ ચાલે, અને આ લખો તો પણ ચાલે. એટલે આ વિધાન કેવું છે? સત્ય છે. હવે જોઈએ ત્રીજાનું. ત્રીજામાં કોસની વેલ્યુ કેવી હોય? થીટા કયો? 0, 30, 45, 60, 90. કોસ શું હોય? સાઈનની જે વેલ્યુ હોય એનાથી ઉલટી, 1 થી ચાલુ કરવાની. 1 વર્ગમૂળ 3/2, 1/2, 1/2 અને 0. આ થઈ કોસની વેલ્યુ. સમજે છે? જુઓ થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય વધે કે ઘટે? મેં તમને હમણાં કીધું. જો વાયરવા કો વાળા ઘટે, એટલે કે કોસ, કોટ અને કોસેક એ બધા કેવા થાય? ઘટે. થીટા વધે તેમ 1 ઘટે. અહીંયા જો કોસ છે 1, એનાથી નાનું વર્ગમૂળ 3/2, એનાથી નાનું 1/2, એનાથી નાનું 1/2, એનાથી નાનું 0. એટલે કે તમે વાક્યમાં લખી શકો કે જેમ થીટા વધે તેમ કોસનું મૂલ્ય, કોસ થીટાનું મૂલ્ય કેવું થાય? 1 થી 0 તરફ જાય છે. એટલે આ વિધાન એક કારણમાં એમ લખી દેવાનું. એટલે આ વિધાન અસત્ય છે. એટલે આ થયું ત્રીજાનું કારણ. હવે જોઈએ ચોથાનું કારણ. થીટાના દરેક મૂલ્ય માટે સાઈન થીટા બરાબર કોસ થીટા થાય છે. હવે તમે અહીંયા જો આ સાઈનના બધા મૂલ્ય છે, આ કોસના બધા મૂલ્ય છે. હવે 0 માટે સાઈનનું મૂલ્ય 0, કોસ 0 માટે સાઈનનું મૂલ્ય 1 છે. તો અહીંયા તો શું કીધું? થીટાના દરેક મૂલ્ય માટે. તો આપણે 0 માટે લીધું તો એમાં જો 0 ઇઝ નોટ ઇક્વલ ટુ 1. કાંઈ નહીં, આપણે 30 માટે લઈએ. સાઈન 30 નું મૂલ્ય 1/2, કોસ 30 નું મૂલ્ય વર્ગમૂળ 3/2. તો વર્ગમૂળ 3/2 1/2 બરાબર થાય? તો થાય ને. હવે લઈએ સાઈન 45. સાઈન 45 ની વેલ્યુ 1/2. કોસ 45 ની વેલ્યુ 1/2 શું 45 માટે. બાકી જુઓ કોસ 60 માટે 1/2, સાઈન 60 માટે વર્ગમૂળ 3/2. એ પણ સમાન નથી. કોસ 90 બરાબર 0, સાઈન 90 બરાબર 1. એ પણ સમાન નથી. તો આપણે શું લખીએ? થીટા બરાબર 45 સિવાયના દરેક મૂલ્ય માટે સાઈન થીટા બરાબર કોસ થીટા. થીટા બરાબર 45 સિવાય ના દરેક મૂલ્ય માટે સાઈન થીટા બરાબર કોસ થીટા
અસત્ય છે. સત્ય કોની માટે છે? ખાલી 45° માટે. સમજાય છે? આ એક કારણ છે મિત્રો. હવે 5મા નંબર શું છે? a = 0° માટે કોટ એ અવ્યાખ્યાયિત છે. તો મેં સત્ય કહી દીધું પણ કારણ તો આપવું પડે ને. તો આપીએ કારણ. કોટ એ શું થાય? કોટ એ શું થાય? cos a / sin a. તમે કહેશો સાહેબ આવું યાદ નથી રહેતું, તો શું કરીએ? કોટ એ કોનું વ્યસ્ત છે? tan a નો. તો 1/tan a. હવે tan a શું થાય? કોટ એ બરાબર શું છે? 1/tan a. tan a બરાબર શું થાય? 1/sin a / cos a. તો આખા છેદનો છેદ છે cos a ઉપર આવી જાય. cos a અહીંયાથી નીકળી જાય તો થઈ ગયું ને cos a / sin a. અને આના બરાબર શું છે? કોટ a. તો બસ આ જ રીતના અહીંયા પૂછે, કાંઈ નવી રીતે આવ્યું નથી. બરાબર. તો કોટ a બરાબર cos a / sin a. હવે θ બરાબર 0 માટે કોટ 0 બરાબર cos 0 / sin 0. cos 0 ની વેલ્યુ જુઓ 1/sin 0. sin 0 ની વેલ્યુ છે 0. તો 1/0 શું થાય? અવ્યાખ્યાયિત. તો થયું ને આપણો આન્સર જે છે સત્ય છે. આ જે વાક્ય છે a બરાબર 0θ 0° માટે cos એ અવ્યાખ્યાયિત છે. આ કારણ છે, તમે લખી શકો છો. બસ આની સાથે પ્રશ્ન નંબર 4 પૂરો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.